હાય, હું છું મિત્તલ પટેલ. આજે હું તમારી સામે મારી એક પોયમ રજૂ કરું છું, જેનું નામ છે ટૂંકા પડ્યા. દિવસ રાત ટૂંકા પડ્યા, સમય શોધતા મારા હાથ ટૂંકા પડ્યા. દિવસ રાત ટૂંકા પડ્યા, સમય શોધતા મારા હાથ ટૂંકા પડ્યા. મારા સપના કંઈક, દુનિયાની આશા કંઈક. મારા સપના કંઈક, દુનિયાની આશા કંઈક. સમતોલન કરવા કાંટા બહુ ટૂંકા પડ્યા. અકળાવું છું, ચીડાવું છું, ગુસ્સે થાઉં છું અને રડું પણ છું. અકળાવું છું, ચીડાવું છું, ગુસ્સે થાઉં છું અને રડું પણ છું. કદાચ મારા અનુભવ મારી અપેક્ષા પાસે ટૂંકા પડ્યા. કદાચ મારા અનુભવ મારી અપેક્ષા પાસે ટૂંકા પડ્યા. આ છે અને પેલું નથી. આ છે અને પેલું નથી એ લખવા બેઠી ત્યારે મારા જ કર્મોના લેખા મને ટૂંકા પડ્યા. શું પામવું અને શું જવા દેવું? શું પામવું અને શું જવા દેવું એ પણ સમજ હજી છે નહીં. તો પણ આ યાત્રા મારી પોતાની, આ અનુભવ મારા પોતાના, આ ઘાવ અને આ ભાવ પણ મારા પોતાના. શું પામવું અને શું જવા દેવું તે પણ સમજ હજી છે નહીં. તો પણ આ યાત્રા મારી પોતાની, આ અનુભવ મારા પોતાના, આ ઘાવ અને આ ભાવ પણ મારા પોતાના. હું ખુશ છું કે જીવું છું મારી શરતો પર. હું ખુશ છું કે જીવું છું મારી શરતો પર. પછી ભલે ને ક્યારેક કહી દઉં કે જીવનના તાર ટૂંકા પડ્યા. દિવસ રાત ટૂંકા પડ્યા, સમય શોધતા મારા હાથ ટૂંકા પડ્યા. આ હતી મારી નાની કવિતા ટૂંકા પડ્યા. આઈ હોપ કે તમારા હાર્ટમાં પણ થોડી વોર્મથ આપીને જાય. થેન્ક યુ સો મચ આખી કવિતા સાંભળવા માટે.